In last lecture, we have discussed about the existence theorem of basis and the invariance of the number of element, or we can say number of vectors in two bases of the same vector space. Okay. Now in this lecture, we are going to discuss the extension theorem for the basis. Okay. First of all, the statement of the extension theorem for the basis. What is the statement says? Every linearly independent set of vector space can be extended to form a basis. Okay. Every linearly independent set of vector space can be extended to form a basis. એટલે કે કોઈ આપણી પાસે એક વેક્ટર સ્પેસ છે અને એનો કોઈ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સબસેટ આપેલો છે, તો એ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સબસેટમાં આપણે અમુક વેક્ટર એડ કરીને એને આપણે આપેલ વેક્ટર સ્પેસનો બેઝિસ બનાવી શકીએ. એટલે કે લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સબસેટને આપણે એક્સટેન્ડ કરી શકીએ. ઓકે. સિમ્પલ લેંગ્વેજમાં લખીએ તો લેટ V be a vector space with dimension of V is equal to n. ઓકે. અહીંયા આપણે વેક્ટર સ્પેસ તરીકે ફાઇનાઇટ ડાયમેન્શનલ વેક્ટર સ્પેસ કન્સિડર કરી લઈએ છીએ. ઓકે. સો લેટ V be a vector space with dimension of V is equal to n. Okay. If v1 bar, v2 bar up to vk bar are linearly independent vectors of v. કેટલા વેક્ટર આપેલા છે આપણને? k વેક્ટર આપ્યા છે v1 bar, v2 bar up to vk bar. શું કીધું છે? આ વેક્ટર linearly independent vectors of v છે. ઓકે. હવે આપણું સ્ટેટમેન્ટ શું કહે છે કે every linearly independent set can be extended to form a basis. Okay. તો હવે આનું એક્સટેન્શન એટલે then there exist linearly independent vectors vk plus 1 bar, vk plus 2 bar up to vn bar of v such that v1 bar, v2 bar up to vk bar, vk plus 1 bar to vn bar forms a basis of v. Okay. આ આપણું આખું સ્ટેટમેન્ટ થયું એક્સટેન્શન થિયરમ કે એવરી લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સેટ કેન બી એક્સટેન્ડેડ ટુ ફોર્મ બેઝિસ. પછી આપણે ફાઇનાઇટ ડાયમેન્શનલ વેક્ટર સ્પેસ વી કન્સિડર કરેલો. એની અંદર કે વેક્ટર છે એ કેવા છે? લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે. તો શું થશે? લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સેટનું એક્સટેન્શન એટલે કે વીકે પ્લસ 1, વીકે પ્લસ 2 અપ ટુ વીએન વેક્ટર્સ એવા મળશે કે જેથી આ આખો સેટ વી1 બાર ટુ વીએન બાર એ આપેલા વેક્ટર સ્પેસ V નો બેઝિસ બનશે. ઓકે. હવે પ્રૂફ જોઈ લઈએ આપણે. લેટ V be a finite dimensional vector space. V આપણને ફાઇનાઇટ ડાયમેન્શનલ વેક્ટર સ્પેસ કન્સિડર કરી લીધો. ડાયમેન્શન ઓફ V is equal to n. ઓકે. નાઉ ડાયમેન્શન ઓફ V is equal to n and v1 bar, v2 bar up to vk bar are linearly independent vectors. હવે ડાયમેન્શન ઓફ v ઇઝ ઇક્વલ ટુ n છે એટલે કે એના બેઝિસ એલિમેન્ટમાં બેઝિસમાં કેટલા વેક્ટર હશે? n વેક્ટર હશે. એટલે કે n વેક્ટરથી સ્પાન થતો હશે આપણો વેક્ટર સ્પેસ v. અને v1 બાર ટુ vk બાર કેવા છે? લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ વેક્ટર છે. તો આપણે એક થિયરમ જોઈ ગયેલા, બરાબર? લાસ્ટ યુનિટ 1 હતો એનો છેલ્લો થિયરમ કે કોઈ પણ વેક્ટર સ્પેસ છે એ n વેક્ટરથી સ્પાન થાય છે અને બીજા કે વેક્ટર આપેલા છે કે જે કેવા છે? લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ વેક્ટર છે. તો ત્યારે શું આપણને મળે છે? k ઇઝ લેસ ધેન ઇક્વલ ટુ n. ઓકે. આ થિયરમ આપણે લાસ્ટ યુનિટમાં જોયો કે કોઈ વેક્ટર સ્પેસ છે એ n વેક્ટરથી સ્પાન થતો હોય અને એની અંદરના કોઈ કે વેક્ટર આપેલા હોય કે જે લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ હોય તો k ઇઝ લેસ ધેન ઇક્વલ ટુ n. ઓકે. તો આટલું આપણને મળી ગયું. હવે શું? તો કે કેસ 1 whenever k is equal to n. આમાં k is less than equal to n. હવે બે પોસિબિલિટી, k is equal to n or k is less than n. ઓકે. તો ફર્સ્ટ કેસ is k is equal to n. ઓકે. Here dimension of v is equal to n but k is equal to n. So basis of v contains n vectors. ડાયમેન્શન ઓફ v ઇઝ ઇક્વલ ટુ n છે તો બેઝિસમાં કેટલા n વેક્ટર આવેલા છે. ઓકે. ડેફિનેશન ઉપર. નાવ v1, v2 અપ ટુ vk આર લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ. બરાબર? એ આપણે
સ્ટેટમેન્ટમાં આપેલું છે કે v1 થી v1 બાર ટુ vk બાર these vectors are linearly independent vectors. Here k is equal to n. Okay, k is equal to n છે, so v1 bar to vn bar are also linearly independent vectors. This is simple. Okay, now we prove that v is equal to span of v1 bar v2 bar up to vk bar where k is equal to n. Okay, v1 bar to vk bar linearly independent છે. હવે એનો સ્પાન આપણે વેક્ટર સ્પેસ મળી જાય તો આપણે કહી શકીએ કે આ સેટ v1 બાર ટુ vk બાર એ બેઝિસ જનરેટ કરે છે. તો આપણે શું પ્રૂવ કરશું તો કે સ્પાન છે આ સેટનો ઇઝ ઇક્વલ ટુ v થાય છે. નાઉ set v1 bar v2 bar up to vk bar is subset of vector space v. Okay, so this implies that span of set v1 bar v2 bar up to vk bar is also subset of vector space v. Give the name result 2. Okay, now let us consider a vector v bar belongs to vector space v such that v bar does not equal to vi. એટલે કે v1 બાર ટુ vk બાર માંથી એકય વેક્ટર છે નહીં આ v bar. Okay, and I running from 1 to up to k, but k is equal to n. શું લીધું તો કે આપણે એક વેક્ટર કન્સિડર કરેલો v માંથી કે જે આ v1 બાર v2 બાર અપ ટુ vk બાર માંમાંથી એક પણ નથી, એટલે કે આ બધા વેક્ટર સિવાયનો એક વેક્ટર આપણે વેક્ટર સ્પેસ v માંથી કન્સિડર કરેલો. ઓકે, now dimension of v is equal to n is equal to k. Then it is known that any set containing n plus 1 vector is linearly dependent. Okay, કારણ કે એનું ડાયમેન્શન શું છે n છે, તો આપણે n પ્લસ 1 વેક્ટર ધરાવતો કોઈ પણ સેટ કરશું કન્સિડર તો એ ઓલવેઝ કેવો થશે linearly dependent. આની પ્રૂફ હમણાં આપણે આગળ જોશું. ઓકે, so v1 bar v2 bar up to vk bar and another vector is v bar. This set will be linearly dependent set. Okay, now remember revise the first unit. કોઈ સેટ linearly dependent હોય તો એનો કોઈ પણ વેક્ટર એના preceding વેક્ટરનું linear combination થશે. So here this set is linearly dependent set. So any vector of this set is linear combination of its preceding vector. આટલું આપણને મળી ગયું. Okay, but v1 bar v2 bar up to vk bar are linearly independent vectors. Okay, આ બધા વેક્ટર કેવા છે linearly independent વેક્ટર છે. હવે કોઈ તમે આમાંથી v3 કન્સિડર કરો અને v1 અને જેથી કરીને v3 is linear combination of v1 and v2, then this set will be this set will become linearly dependent. Okay, તો આ પણ શું થઈ જશે v1 bar to vk bar એ પણ linearly dependent થઈ જશે. આ v1 બાર ટુ vk બાર માંથી કોઈ એક વેક્ટર છે એ એના પ્રિસીડિંગ વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન હશે તો આ પોતે આખો સેટ કેવો થઈ જશે linearly dependent થઈ જશે. પણ અહીંયા શું કીધું છે કે v1 બાર થી vk બાર આ બધા વેક્ટર કેવા છે linearly independent. This implies that v bar is the only vector which is linear combination of preceding vector. એટલે કે vk બાર સુધી કોઈ એવો વેક્ટર આપણને મળતો નથી કે જે તેના પ્રિસીડિંગ વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન હોય. એટલે કે આપણને એક વેક્ટર મળ્યો v બાર કે જે તેના પ્રિસીડિંગ વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન છે. સો v bar is linear combination of v1 bar v2 bar up to vk bar. v bar કેનું લિનિયર કોમ્બિનેશન થશે v1 bar v2 bar up to vk bar નું. ઓકે, so v bar belongs to span of v1 bar v2 bar up to vk bar. Now v bar is the arbitrary vector of vector space v. કોઈ પણ વેક્ટર સ્પેસ આપણે કોઈ પણ વેક્ટર આપણે કન્સિડર કરેલો તો જ્યારે વેક્ટર v bar belongs to v આપણે લઈએ છે તો v bar આપણને કેમાં મળે છે span of v1 bar v2 bar up to vk bar માં. એનો મીનિંગ શું થયો તો કે વેક્ટર સ્પેસ v is subset of span of v1 bar v2 bar up to vk bar. અહીંયા શું મળેલું આપણે કે span of v1 bar to vk bar is subset of v. અહીંયા શું મળ્યું v is subset of span of v1 bar to vk bar. ઓકે, તો રિઝલ્ટ 2 અને 3 ઉપરથી આપણે શું કહી શકીએ
From 2 and 3 we can say it V is equal to span of V1 bar V2 bar up to VK bar. ઇક્વાલિટી આપણને મળી ગઈ. ઓકે, તો આપણને શું મળ્યું? તો કે V1 બાર ટુ VK બાર લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સેટ છે અને એનો સ્પાન આપણને વેક્ટર સ્પેસ V મળે છે. સો વેન where k is equal to n, okay, k is equal to n છે. Also V is equal to span of V1 bar to VK bar. Also V1 bar to VK bar is linearly independent set, okay, for k is equal to n. Hence linearly independent છે, span આખો વેક્ટર સ્પેસ થાય છે, તો બેઝિસ ફોર્મ કરવાનો જ છે. Hence the set V1 bar V2 bar up to VK bar forms basis of vector space V. Hence when k is equal to n we are done. એટલે કે જ્યારે k is equal to n મળશે ત્યારે આપણને બેઝિસ મળી જાય છે. એટલે કે આપણે શું કહી શકીએ? તો કે જે લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સેટ છે એ પોતે જ બેઝિસ જનરેટ કરી દે છે. ઓકે, તો આ કેસમાં આપણને બેઝિસ મળી ગયો, એક્સટેન્ડ કરવાની જરૂર પડી નથી. ઓકે, હવે સેકન્ડ કેસ ઇઝ વેર ફોર k is less than n. Value of k is less than n. Okay, so now in this case if k is less than n, then span of V1 bar V2 bar up to VK bar becomes proper subset of vector space V. Proper subset એટલે આપણે આ રીતે લખીએ છીએ ને કે જ્યારે span of, આમાં બે સિમ્બોલનો આપણે યુઝ કરીએ છીએ. એક આવો સિમ્બોલ, ઘણા ઓથર આ સિમ્બોલને પ્રોપર સબસેટ તરીકે વર્તે છે અને આ સિમ્બોલને સબસેટ ઓર ઇક્વલ ટુ. ઓકે, આ બે સિમ્બોલનો આપણે યુઝ કરીએ છીએ. તો આ સિમ્બોલ આપણે અત્યારે પ્રોપર સબસેટ તરીકે કન્સિડર કરશું. પ્રોપર એટલે કે ઇક્વાલિટી મળતી નથી. આ સ્પાન ઓફ V1 V2 અપ ટુ VK છે એ પ્રોપર સબસેટ છે, એટલે કે વેક્ટર સ્પેસ આના બધા એલિમેન્ટ વેક્ટર સ્પેસ V માં જશે જ. ઓકે, અને એકાદ બે એલિમેન્ટ ઓછા હશે. So span of V1 bar V2 bar up to VK bar becomes proper subset of vector space V. બે વચ્ચે ઇક્વાલિટી આપણને અત્યારે મળતી નથી. પ્રોપરની મીનિંગ એવો. ઓકે, સબસેટ ઓર ઇક્વલ ટુ એવું નથી, ખાલી પ્રોપર સબસેટ જ છે. So there exists at least one vector VK plus 1 bar belongs to V such that this vector does not belongs to span of V1 bar V2 bar up to VK plus 1 bar. ઓકે, એટલે કે આ સ્પાનના દરેકે દરેક વેક્ટર છે એ વેક્ટર સ્પેસ V માં તો આવશે જ, પણ પ્રોપર સબસેટ નથી. એટલે કે આપણને વેક્ટર સ્પેસ V માંથી એક પ્રોપર સબસેટ છે, એટલે કે વેક્ટર સ્પેસ V માંથી એક એવો વેક્ટર મળશે કે જે સ્પાનમાં આવશે નહીં. ઓકે, પ્રોપર સબસેટ છે એટલે આવું થાય છે. પ્રોપર સબસેટ છે એટલે there exists at least one vector VK plus 1 bar belongs to V such that this vector does not belongs to this span. Okay, now if V1 bar V2 bar VK bar up to VK plus 1 bar is linearly dependent set. હવે શું આપણે કન્સિડર કર્યું? હવે આપણે કરવા શું માંગીએ છીએ? પહેલા તો કે આ સેટને આપણે લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે એવું બતાડવું છે. ઓકે, તો ધારો કે if this set V1 bar to VK plus 1 bar is linearly dependent set. linearly dependent set છે તો યુનિટ 1 માટે then any vector of this set is linear combination of its preceding vector. ઓકે, કોઈ પણ વેક્ટર છે એના પ્રિસીડિંગ વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન હશે. બટ સેમ આર્ગ્યુમેન્ટ આપણે આગળ જોયો તે પ્રમાણે V1 બાર V2 બાર અપ ટુ VK બાર આર લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ વેક્ટર્સ. આ બધા કેવા છે? લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ વેક્ટર છે. હવે માની લ્યો કે આમાંથી કોઈ એક વેક્ટર આપણને એવો મળે કે which is the linear combination of its preceding vector, then this set will become the linearly dependent set. So we get the contradiction. Okay, but V1 bar V2 bar up to VK bar are linearly independent set. તો આમાંથી એક પણ વેક્ટર એવો મળતો નથી કે જે તેના પ્રિસીડિંગ વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન હોય. Hence this vector must be VK plus 1 bar. એટલે કે આ સેટમાંથી એક વેક્ટર VK plus 1 bar જ એવો મળે છે
કે જે તેના પ્રિસીડિંગ વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન થાય. So this implies that Vk plus 1 bar is linear combination of V1 bar, V2 bar up to Vk bar. Okay. So Vk plus 1 bar belongs to span of V1 bar, V2 bar up to Vk bar. But this is contradiction with our assumption. આપણે શું કીધું હતું? તો કે span of the set V1 bar up to Vk bar is proper subset. So there exists a vector Vk plus 1 bar belongs to V such that Vk plus 1 bar does not belongs to span of V1 bar to Vk bar. પણ આપણે જ્યારે સેટ V1 bar to Vk plus 1 bar ને linearly dependent consider કર્યો તો આપણને શું મળ્યું? તો કે Vk plus 1 bar belongs to span of V1 bar to Vk bar. ઓકે, તો આપણા એઝમ્પશન આરે આપણને શું કોન્ટ્રાડિક્શન મળ્યું રિઝલ્ટ નંબર 5 આરે? તો આપણું એઝમ્પશન શું હતું? તો કે સેટ છે એ લિનિયરલી ડિપેન્ડન્ટ છે એવો આપણે જ્યારે એઝમ્પશન કન્સિડર કરેલું તો આપણને કોન્ટ્રાડિક્શન મળી ગયું કે શું મળે છે? Vk plus 1 bar belongs to span of V1 bar to Vk bar, but Vk plus 1 bar does not belongs to span of V1 bar to Vk bar. તો આ કોન્ટ્રાડિક્શનથી આપણું એઝમ્પશન ખોટું પડે છે. તો એનો મિનિંગ શું થયો? તો કે given set is not linearly dependent. ઓકે, તો એનો મિનિંગ શું થયો? તો કે સેટ V1 bar to Vk plus 1 bar is linearly independent set. ઓકે, શું મળ્યું આપણને? linearly independent set મળી ગયો. ડિપેન્ડન્ટ ધાર્યો તો કોન્ટ્રાડિક્શન આવ્યું, એના લીધે આપણને linearly independent મળી ગયું. Now if k plus 1 is equal to n, k plus 1 is equal to n હશે, then from the case 1 equality માટે આપણે પ્રૂવ કરેલો, we can obtain that v1 bar, v2 bar up to vk plus 1 bar is base of the vector space V, and it proves the result. એટલે કે જ્યારે k plus 1 is equal to n મળી જશે ત્યારે આપણે જે કેસ 1 પ્રૂવ કર્યો ઇક્વાલિટી માટે એના ઉપરથી આપણે શું કહી શકીએ? તો કે this set v1 bar to vk plus 1 bar where k plus 1 is equal to n is linearly independent. Also span of this set is V. So this set v1 bar to vk plus 1 bar forms the basis of the vector space V. એટલે કે આપણે એક વેક્ટર જ્યારે એડ કરી દીધો ત્યારે આપણને બેઝિસ જનરેટ થઈ ગયો. ઓકે, this proves the result. ઓકે, આ કેસમાં આપણું કામ પતી જાય. Now if k plus 1 does not equal to n, k plus 1 equal to n નથી, એનો મિનિંગ શું થયો? તો કે k plus 1 is less than n. ઓકે, strictly less than. k plus 1 is less than n. હવે જ્યારે k plus 1 less than n હશે ત્યારે હમણાં જે આપણે આગળ પ્રોસેસ જોઈ પ્રોસેસ પાછી રિપીટ કરશું. Then proceeding as above, we can get vectors vk plus 2 bar belongs to V. આની પહેલાના સ્ટેપમાં શું vk plus 1 bar એક વેક્ટર મળ્યો હતો, હવે પાછો પ્રોપર સબસેટ થશે. પ્રોપર સબસેટ થશે એટલે પાછો એક વેક્ટર મળશે vk plus 2 bar which is does not belongs to span of v1 bar to vk plus 1 bar. હવે ઓકે, અહીંયા k plus 1 આવી જશે. સિમિલર મેથડ, એક વેક્ટર એડ થઈ જશે. ઓકે, પછી આપણે ધારશું કે સપોઝ ઇટ ઇઝ લિનિયરલી ડિપેન્ડન્ટ. એવું કરશું તો આપણને કોન્ટ્રાડિક્શન મળશે. કોન્ટ્રાડિક્શનને લીધે આપણને સેટ v1 bar, v2 bar up to vk plus 1 bar, vk plus 2 bar is linearly independent મળશે. ઓકે, પછી k plus 2 is equal to n હશે તો કેસ 1 થી આપણે પાછું બેઝિસ જનરેટ થઈ જશે અને k plus 2 લેસ ધેન n હશે તો ફરી પાછી પ્રોસેસ રિપીટ કરવાની. ઓકે, તો when k plus 1 less than n, then proceeding as above we can get vectors vk plus 2 bar belongs to V such that set v1 bar, v2 bar, vk bar, vk plus 1 bar, vk plus 2 bar is base of the vector space V. Okay, ક્યારે? તો k plus 2 is equal to set is પહેલા તો k plus 2 is equal to n હશે ત્યારે બેઝ જનરેટ થઈ જશે. ઓકે, now if again k plus 2 is less than n, then continuing as above for a finite step. ઓકે, ફાઇનાઇટ સ્ટેપ પછી તો આપણને બેઝિસ મળવાનો જ છે. શું કામ? તો કે V is finite dimensional vector space. ઓકે, તો જ્યારે k plus 2 is less than n,
then continue આ પ્રોસેસ કેસ 1 કેસ 2 કેસ 1 માં જ્યાં સુધી લેસ ધેન આવશે ઓકે ત્યાં સુધી આપણે એક વેક્ટર એડ કરતા જશું એટલે એક સ્ટેપ એવું આવશે કે જ્યાંથી k પ્લસ k ડેશ કે અહીંયા કોઈ પણ એલિમેન્ટ હશે ઇન્ટીજર ઇઝ ઇક્વલ ટુ n થઈ જશે તો કેસ 1 એપ્લાય થઈ અને આપણને બેઝિસ મળી જશે ઓકે આવા કેટલા તો કે ફાઇનાઇટ સ્ટેપ કરવાના શું કામ તો કે ફાઇનાઇટ ડાયમેન્શનલ વેક્ટર સ્પેસ ફાઇનાઇટ સ્ટેપ પછી આપણને આવું મળી જ જવાનું છે okay so now if again k plus 2 is less than n then continuing as above for a finite steps okay not set because with finite dimensional vector space we shall obtain a set v1 bar v2 bar up to vn bar which is base of the v એટલે કે ફાઇનાઇટ સ્ટેપ પછી આપણને એક સેટ v1 બાર ટુ vn બાર મળી જ જવાનો કે જે આપેલા વેક્ટર સ્પેસ v નો બેઝિસ જનરેટ કરશે સો આ પરથી આપણે શું પ્રૂવ કર્યું This proves that every linearly independent set of vectors can be extended to form a basis of vector space v કોઈ પણ linearly independent set આપેલો હશે તો એને આપણે બેઝિસમાં એક્સટેન્ડ કરી શકશું વેક્ટર એડ કરવાની જરૂર હશે તો કરશું અને જો પોતે જ સેટ છે એમાં વેક્ટર સ્પેસના ડાયમેન્શન જેટલા વેક્ટર આવેલા હોય લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ તો પોતે જ બેઝિસ જનરેટ કરશે ઓકે this proves the extension theorem of basis okay extension theorem જોયો બરાબર કે every linearly independent set can be extended to form a basis હવે એની કોરોલરી જોઈ લે કોરોલરી એટલે ઉપપ્રમેય ઓકે એમાં થિયરમ નામ આપ્યું થિયરમ પણ ચાલે કોરોલરી ઓકે સો શું કહે છે let v be a n dimensional vector space v is the n dimensional vector space then any subset containing n plus 1 or more vectors of v is linearly dependent set ઓકે આપણે લાસ્ટ થિયરમ જે જોયું એમાં આપણે આ સ્ટેટમેન્ટનો યુઝ કરેલો કે there any subset containing n plus 1 or more vectors of v is linearly dependent set okay proof જોઈએ here v is n dimensional vector space n dimensional set vector space છે so dimension of v is equal to n okay let b be a basis of vector space v okay dimension is n so b contains n vector this is simple dimension n છે તો બેઝિસ ની અંદર એલિમેન્ટ ની સંખ્યા પણ n okay so b contains n vector now let us consider a set a be a subset of vector space v containing n plus 1 or more vectors set a માં કેટલા n plus 1 અથવા તેથી વધારે વેક્ટર આવેલા છે if possible assume that set a is linearly independent set આપણે સેટ a ને કેવો પ્રૂવ કરવો છે linearly dependent ઓકે તો આપણે મેથડ યુઝ કરશું suppose set a is linearly independent set then it is known that either set a itself forms a basis of vector space v or it can be extended to form basis of vector space v every આપણે લાસ્ટ થિયરમ એક્સટેન્શન થિયરમનો યુઝ કર્યો એટલે કે કાં તો સેટ એ પોતે બેઝિસ ફોર્મ કરશે અથવા તો એને એક્સટેન્શન આપશું તો આપણને બેઝિસ મળી જશે ઓકે પણ સેટ એમાં કેટલા એલિમેન્ટ છે n+1 અથવા તેથી વધારે તો એનો મીનિંગ શું થયો જો સેટ એ પોતે બેઝિસ ફોર્મ કરે અથવા તેનું એક્સટેન્શન બેઝિસ ફોર્મ કરશે તો બેઝિસ સેટ ઓફ વેક્ટર સ્પેસ v contains n+1 or more vectors એટલે કે બેઝિસ સેટમાં આપણને કેટલા વેક્ટર મળશે n+1 અથવા તેનાથી વધારે વેક્ટર મળશે બટ ધીસ ઇઝ ધ કોન્ટ્રાડિક્શન વિથ ડાયમેન્શન ઓફ v ઇઝ ઇક્વલ ટુ n ઓકે આ શું આપણને કોન્ટ્રાડિક્શન મળ્યું શું કામ તો કે ડાયમેન્શન ઓફ v ઇઝ ઇક્વલ ટુ શું છે n છે એટલે કે બેઝિસમાં આપણને મેક્સિમમ નંબર ઓફ n વેક્ટર્સ જ મળશે ડાયમેન્શનની ડેફિનેશન શું તો કે નંબર ઓફ વેક્ટર્સ ઇન ધ બેઝિસ ઓકે હવે જો સેટ એ બેઝિસ ફોર્મ કરશે તો એની અંદર કેટલા વેક્ટર n+1 અથવા એનાથી વધારે તો ડાયમેન્શન પણ શું થવું જોઈએ n+1 અથવા તેનાથી વધારે બટ ડાયમેન્શન આપણી પાસે શું છે n છે એટલે તો
તો કે સેટ એ જ્યારે લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સેટ હશે ત્યારે એ બેઝિસ ફોર્મ કરે છે, જેથી ડાયમેન્શન છે એ n+1 અથવા વધારે થાય છે. તો એ આપણા n ડાયમેન્શનલ વેક્ટર સ્પેસ આપેલો છે તેની હારે કોન્ટ્રાડિક્ટ કરે છે. તો એનો મિનિંગ શું થયો? કોન્ટ્રાડિક્શન મળ્યું. તો સેટ એ કેન નોટ બી લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ. સેટ એ છે એ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ થાય એવું પોસિબલ નથી. હેન્સ સેટ એ મસ્ટ બી લિનિયરલી ડિપેન્ડન્ટ. ઓકે, સેટ એ કેવો થશે? લિનિયરલી ડિપેન્ડન્ટ સેટ જ થશે. સો આના ઉપરથી આપણે શું સેટ એ આપણે આર્બિટરી કોઈ પણ કન્સિડર કરેલો. So we can say that any set containing n+1 or more vectors is linearly dependent for n dimensional vector space V. Okay, કોઈ પણ સેટ તમે કન્સિડર કરશો કે જેમાં n+1 અથવા તેથી વધારે વેક્ટર હશે તો ઓલવેઝ linearly dependent થશે. ઓકે, સેકન્ડ કોરોલરી જોઈએ. Let V be a n-dimensional vector space, then every subset consisting of n linearly independent vectors is a basis of V. શું કહેવા માંગે છે? કોઈ n ડાયમેન્શનલ વેક્ટર સ્પેસ આપેલો છે, એનો કોઈ આપણે સબસેટ કન્સિડર કરી લીધો કે જેમાં n વેક્ટર આપેલા છે અને બધા વેક્ટર લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ આપેલા છે. ઓકે, n linearly independent vectors. Then this set is a basis of V. તો એ સેટ છે એ બેઝિસ છે એવું આપણે બતાડવાનું છે. પ્રૂફ જોઈએ. Here V is n dimensional vector space. વેક્ટર સ્પેસ V છે, n ડાયમેન્શનલ છે. So dimension of V is equal to n. Okay, now it is known that every linearly independent set can be extended to form a basis of V. બરાબર, extension theorem. Now dimension of V is equal to n. Hence its basis set cannot contains more than n elements. Dimension શું છે? n છે, એટલે કે બેઝિસમાં n કરતાં વધારે વેક્ટર આવશે નહીં. Now let B dash be the set containing n linearly independent vectors. B dash એવો સેટ આપણે કન્સિડર કર્યો કે જેમાં n linearly independent vectors આપેલા છે. This implies B dash is linearly independent set containing n vectors. Okay, B dash linearly independent છે plus n vector contain કરે છે. Also dimension of V is equal to n. વેક્ટર સ્પેસ V નું ડાયમેન્શન શું છે? n છે. Hence B dash cannot be further extended, but it શું થશે? બી ડેશની અંદર n એલિમેન્ટ તો આપેલા જ છે લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ, તો એને એક્સટેન્ડ કરવાની આપણને જરૂર પડતી જ નથી. તો શું કહે છે કે બી ડેશ કેન નોટ બી ફર્ધર એક્સટેન્ડેડ બટ ઇટ વિલ ઇટસેલ્ફ ફોર્મ્સ અ બેઝિસ ઓફ વેક્ટર સ્પેસ વી. n linearly independent સેટ તો n linearly independent વેક્ટર તો ઓલરેડી છે જ બી ડેશમાં. ઓકે, તો એનું એક્સટેન્ડ કરવાની જરૂર રહેતી નથી. એટલે કે ડાયમેન્શન ઓફ વેક્ટર સ્પેસ n છે અને બી ડેશમાં પણ n લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ વેક્ટર છે, તો બી ડેશ પોતે જ બેઝિસ જનરેટ કરશે. ઓકે, સો આપણને શું મળ્યું કે બી ડેશ ફોર્મ્સ ધ બેઝિસ ઓફ વેક્ટર સ્પેસ વી. સિન્સ બી ડેશ ઇઝ આર્બિટરી, બી ડેશ આપણે કોઈ પણ કન્સિડર કરેલો, તો શું કહે છે? Hence every subset consisting of n linearly independent vectors forms basis for n dimensional vector space. એટલે કે કોઈ n dimensional vector space આપેલો હોય અને એક એનો કોઈ linearly independent subset આપેલો છે કે જેની અંદર n વેક્ટર છે, તો એ n linearly independent vectors ધરાવતો સબસેટ આપેલા વેક્ટર સ્પેસનું બેઝિસ ફોર્મ કરશે. ઓકે, this is the proof for this corollary. Okay, so this is enough for this lecture. In the next lecture we will discuss the examples of this extension theorem for R3 and R4. Okay, thank you.